હેલો ફ્રેન્ડ્સ, ચિન્મયની રેસિપીમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજની રેસિપી છે તીખો, મીઠો અને ટેસ્ટી કોમ્બિનેશનવાળો નાસ્તો આલુ ટોસ્ટ. આલુ ટોસ્ટની રેસિપી ખૂબ જ જલ્દીથી સરળતાથી ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ, જે ઉપરથી એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી સોફ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, ચલો શરૂ કરીએ આજની રેસિપી આલુ ટોસ્ટ. તો ફ્રેન્ડ્સ, આલુ ટોસ્ટ બનાવવા માટે આપણને જોઈશે બ્રેડ, લીલી ચટણી, બાફેલા બટાકા મેશ કરીને, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણી સમારેલી કોથમીર. ચલો શરૂ કરીએ. એક કઢાઈની અંદર અહીં લીધું છે 2 મોટી ચમચી તેલ, જેને આપણે ગરમ કરીશું અને ગરમ થાય એટલે એની અંદર મેં નાખ્યું છે 1 ચમચી લસણ મરચાંની પેસ્ટ અને સાથે સાથે એડ કરીશું એક નાની ઝીણી સમારેલી ડુંગળી. આને આપણે 1 મિનિટ સુધી સાંતળીશું, જેથી ડુંગળીનો કલર થોડો આછો થવા લાગે. ડુંગળીને આપણે વધારે કૂક નથી કરવાની, ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. અને સાથે અહીં મેં એડ કર્યું છે 2 થી 3 મોટી ચમચી ઝીણું સમારેલું કેપ્સિકમ. ફ્રેન્ડ્સ, અહીંયા એ વાતનું ધ્યાન રાખીશું કે કેપ્સિકમને આપણે ક્રિસ્પી જ રાખવાનું છે, તો એને આપણે વધારે નહીં પકવીએ. 1 મિનિટ માટે આપણે એને સોતે કરી લઈશું. કેપ્સિકમ સરસ રીતે સોતે થઈ રહ્યું છે અહીં. ત્યારે આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. 1 ચપટી હળદર, અડધી નાની ચમચી લાલ મરચું, અડધી નાની ચમચી ગરમ મસાલો, અડધી નાની ચમચી ધાણા જીરું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું. મેં અડધી નાની ચમચી મીઠું નાખ્યું છે. બધા મસાલાને મિક્સ કરી લઈશું. અને હવે આપણે તૈયાર કરેલા બાફેલા બટાકા જે મેશ કરીને રાખ્યા છે એને એમાં નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરીશું. બધા મસાલા સાથે બટાકાને મિક્સ કરી દઈશું, જેથી બટાકાની સાથે મસાલો એકદમ મળી જાય અને બટાકા ફ્લેવરફુલ થઈ જાય. આને 1 થી 2 મિનિટ પકવવાનું છે અને પછી આપણે એડ કરીશું ઝીણી સમારેલી કોથમીર. આ મિશ્રણને ઠંડુ કરવા રાખી દઈશું. મિશ્રણ જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે એક બ્રેડ સ્લાઇસ લઈશું, એની પર એક બાજુ આપણે બટર લગાવીશું અને બીજી સાઈડ પર આપણે લગાવીશું લીલી ચટણી. તો આ ચટણી મેં કોથમીર અને ફુદીનોને મિક્સ કરીને તીખી લીલી ચટણી બનાવી છે. એને આપણે બ્રેડની બીજી સાઈડ ઉપર સરસ રીતે લગાડવાની છે અને એની ઉપર જે બટાકાનું મિશ્રણ બનાવીને તૈયાર કર્યું છે એને ખૂબ જ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. તો સ્પૂન કે નાઇફની મદદથી તમે એને સરસ રીતે સ્પ્રેડ કરી લેજો એની ઉપર અને ઉપરથી પછી એને ફ્લેટ કરી લઈશું. તો આ પ્રમાણે સ્પૂનને ફેરવીને મેં એને ફ્લેટ કરી લીધું છે. તો બ્રેડ અહીં તૈયાર થઈ ગઈ છે. એને હવે આપણે કૂક કરીશું. તો એક તવીની ઉપર મેં થોડું બટર લીધું છે અને બટરની ઉપર આપણે જે તૈયાર કરીને બ્રેડ સ્લાઇસ બનાવી છે એને મૂકી દઈશું. તો આ બ્રેડ સ્લાઇસને આપણે મીડિયમ ગેસ ઉપર સરસ નીચેથી ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. તો ગેસને ફાસ્ટ નહીં રાખીએ, ધીમો અને મીડિયમ રાખીશું અને એને શેકતા રહીશું. તો ફ્રેન્ડ્સ, રેસિપીની વચ્ચે એક રિમાઇન્ડર કે જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો આવી ટેસ્ટી રેસિપી માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી નવી રેસિપી તમે મિસ ના કરી દો. જરૂર પડે તો વચ્ચે આપણે એને ચેક પણ કરી લઈશું. તો બ્રેડ અહીં સરસ રીતે શેકાઈ રહી છે અને જ્યારે બ્રેડ સરસ ગોલ્ડન થઈ જાય ત્યારે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. અહીં જોઈ શકીએ છીએ કે બ્રેડ ખૂબ જ ગોલ્ડન ક્રિસ્પી શેકાઈને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આનું પ્લેટિંગ એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને જેને કુકિંગનો શોખ હોય એને આની ખૂબ જ મજા આવે છે કરવાની. બ્રેડને વચ્ચેથી આપણે કટ કરી લઈશું. ઉપર હું અહીં કેચઅપ
એડ કરું છું. તમે લાલ ચટણી પણ એડ કરી શકો છો, મીઠી ચટણી જે હોય છે. ઉપર ઝીણી સમારેલી ડુંગળી નાખીશું, ઝીણા સમારેલા ટામેટાં નાખીશું, અહીં એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ગ્રેડિયન્ટ છે જે છે ચાટ મસાલો, એ મેં ભભરાવ્યો છે. ઝીણી સમારેલી કોથમીર પણ થોડી ઉપરથી આ નાખી દઈશું. અને હવે આલુ ટોસ્ટને ખૂબ જ ટેસ્ટી બનાવતું ઇન્ગ્રેડિયન્ટ જે છે ઝીણી સેવ, તો ઝીણી સેવ અહીંયા ઉપરથી એડ કરીશું. છે ને ખૂબ જ મજા આવે એવું પ્લેટિંગ આનું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગઈ છે આપણી આ ઝીણી સેવવાળી સરસ મજાની ટેસ્ટી આલુ ટોસ્ટવાળી રેસીપી. આ એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ બનીને તૈયાર થાય છે, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટી લાગે છે. તમે આ આલુ ટોસ્ટને કેચઅપ કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તમે આને સાંજના નાસ્તામાં ચા સાથે કે પછી ક્યારેક એકદમ હલકું ફૂલકું ડિનર લેવાની ઈચ્છા હોય ત્યારે પણ બનાવીને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી બનાવજો અને તમારી રેસીપી કેવી લાગી એ નીચે કોમેન્ટ સેક્શનમાં મને લખીને જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.